નાનો હતો ને ત્યારે એક વાર્તા સાંભળી હતી, સસલા અને કાચબા વચ્ચે રેસ થઈ, એવી વાર્તા સાંભળી. અને સસલા ભાઈ જલ્દી દોડીને પહોંચી ગયા અને પછી લાઈન પાસે બેસી ગયા કે હજી વાર છે, કાચબો તો ક્યારે આવશે, ઊંઘી જવું ને પછી એ ઊંઘમાં રહ્યા અને કાચબો જીતી. આપણને એવું શીખવાડતા હતા આ લોકો કે ઝડપની મજા તો જુઓ સજા છે. જેમ સમય જાય છે ને મને દરેકમાં કંઈક નવું દેખાય. મને લાગે છે વાર્તા સાચી હતી. જિંદગી જીવવાની મજા સસલા જેવી નથી. જિંદગીમાં દોડી ના જવું સસલાની જેમ. એક બહુ સુંદર કહેવત સાંભળી કે રસ્તો ક્યાં જાય છે, કેવો છે, રસ્તાની માહિતી જોઈએ છે તો એ સસલા પાસે નહીં હોય, કેમ કે એ તો પાગલની જેમ દોડી ગયો. એને તો રસ્તો શું છે જોયું જ નહીં, એને રસ્તાની ખબર નથી. જિંદગીને આવી ઝડપથી દોડી ના જાઓ. આપણે એટલી ઉતાવળમાં છીએ, આપણે સવારથી ઉઠીએ છીએ સાંજ સુધીમાં આડા પડી જઈએ છીએ, ત્યાં સુધીમાં માત્ર દોડ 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 ઝડપ. આપણે સસલા થઈ ગયા, આપણે જિંદગી ચૂકી ગયા. આપણે જિંદગી જોવાની રહી ગઈ. કેવી સવાર હતી, કેવી બપોર, કેવી સાંજ. લાયા તારી પત્ની પહેલા કેવી હતી, 5 વર્ષ પછી કેવી છે, બાળકો હતા એ કેવા છે, લાગણીઓ કેવી બદલાઈ. જિંદગી જોવાની ચૂકી ગયા. આ ઝડપ જિંદગીને ખતમ કરી ગઈ. સસલાની દોડ નથી આ જિંદગી. ઝડપની જરૂર નથી. હા, જે જોઈએ એટલી છે. જરૂર છે કાચબા બનવું. કાચબો કેટલી સાવચેતીથી ડોક બહાર કાઢશે. જ્યારે જોશે સંપૂર્ણ સલામતી છે અને ચાલવાનું શરૂ કરશે. જરાક ભયનો અહેસાસ થશે તો કાચબો બધી ઇન્દ્રિય સંકોલી લેશે પાછી. હવે મને કોઈ નહીં કરી શકે એટલો સલામત થઈ જશે અને પાછું સલામત સબ થઈ ગયું એવું દેખાશે એટલે કાચબો પાછી પોતાની ગતિ વધારશે. કાચબો ધીરે ધીરે જાય. દરેક ખાડો, દરેક રસ્તો, દરેક એક નાનકડો અવાજ, હલચલ પણ કાચબો સમજી શકે. જિંદગી આવી હોવી જોઈએ. દરેક ખૂણે જિંદગી બદલાય છે. દર પળે એક વાંક લે છે. દરેક વાંકને જુઓ, જિંદગીના દરેક ધબકારને જુઓ, દરેક લાગણીને જુઓ, દરેક પરિવર્તનને જુઓ, તો જીવવાનો આનંદ મળશે. અને માટે સસલું લાંબુ નથી જીવતું, કાચબું 200-300 વર્ષ જીવે. કેમ કે જિંદગીને માણતો જીવે. એને જીવવાની ઉતાવળ છે, જીવવું છે ભરપૂર. એની જિંદગી ખર્ચી નથી નખવી. એટલે જીવવામાં શું બનવું જોઈએ એ વાર્તા પરથી હું શીખ્યો. પલ પલ દિલ કે પાસ તુમ રહેતી હો. જિંદગી દરેક મિનિટે તમારી સાથે છે. દરેક મિનિટે રહેવું હોય ઝડપની. કાચબાની જેવી સલામતી હશે અને જિંદગીનો અનુભવ હશે, સસલાની જેમ જીત્યા પછી પણ હારી જઈશ.